મયુરેશ, સ્વાગત. ગુડ આફ્ટરનૂન. સપ્તાહનો અંતિમ દિવસ અને આવી પરિસ્થિતિમાં ભારતીય માર્કેટ્સનો ઘટાડો જે છે તે અટકી નથી રહ્યો. 2 અઠવાડિયા થઈ ગયા આ વાતને. બજેટ પછી જે કંઈ પણ ગેઇન્સ આવ્યા હતા લગભગ વાઇપઆઉટ થઈ ગયા. ફેબ્રુઆરી સિરીઝ ગઈકાલે એક્સપાયર થઈ, એ પણ બહુ મોટા ઘટાડા સાથે. અને હવે તો 200 દિવસની જે મૂવિંગ એવરેજના સપોર્ટ્સ હોય છે તેને નજીક નિફ્ટી આવતું જોવા મળી રહ્યું છે. વેચવાલી ઇનશોર્ટ અટકી નથી રહી. આમાં એફઆઈઆઈઝની જે ફ્યુચર્સમાં વેચવાલી છે તે બહુ વધારે છે. આપણે જો કેશ માર્કેટમાં જોઈએ તો એમાં પણ નેટ સેલિંગ સાથે ફરી એકવાર તેમણે વેચવાની શરૂઆત કરી છે. અને ભારતીય માર્કેટ્સમાં જે ડીઆઈએસની સ્ટ્રેન્થ હતી તે ગઈકાલે થોડી જોવા મળી, પણ હવે આજે ફરી એકવાર વેચવાલીને જોતા લાગી રહ્યું છે કે ડીઆઈએસનું બાઇંગ હજુ પણ થોડું ઓછું છે. એટલે કે પાર્ટિસિપેશન ઓવરઓલ થોડું ઓછું થતું જોવા મળી રહ્યું છે ભારતીય માર્કેટ્સમાં. મયુરેશ. Afternoon, Yash. Afternoon, Ruchit. નહીં, એબ્સોલ્યુટલી મારી હિસાબે આઈ થિંક જે વોલ્યુમ્સ છે માર્કેટમાં એ ઓછા છે ફોર ધ પાસ્ટ સો મેની ડેઝ. બે પાસો અહીંયા. પહેલી વસ્તુ આઈ થિંક તમે ગ્લોબલ એસ્પેક્ટ જોશો તો આઈ થિંક જે ફોલ આવ્યું છે નોટ જસ્ટ ઇન ઇન્ડિયન માર્કેટ્સ બટ ઘણા બધા ઇમર્જિંગ અને ડેવલપિંગ માર્કેટ્સમાં is what is developing probably in the US markets itself, which every economic data આવી રહ્યો છે US થી. And obviously I think જે Fed ના મિનિટ્સ હતા, that's a clear indication કે જે policy tightening છે that will keep on continuing for the next few months in at least. તો ક્યાં ના ક્યાં I think જે Fed pivot ની આપણે એક અપેક્ષા રાખતા હતા that should happen pretty sooner, એ થોડું ડિલે થઈ ગયું છે. બીજી વસ્તુ તમે જો I think for our own domestic factors itself, domestic factors have held out pretty strong. The tax collections, yes, there might be a tinge of inflationary factor in terms of GST numbers. But even if you account for that, I think the growth tax collection numbers, direct and indirect, is very, very good. Obviously, everything global markets slow down. You're expecting the consumer spending data to come today. US markets, and the markets hope each. I think a worser of data away compared to what the street is expecting, which will give some amount of respite to equity markets as a risk on asset class. But generally, I think global markets na karan, I think a lot of markets, including આપણું જે market છે, that is probably reacting at this point of time. બીજું પાછું યશ I think બહુ interesting છે is the 10-year yield. આજની તારીખમાં તમે જે US 10-year yield, say a couple of years back, અને આજે compare કરશો with the Indian 10-year yield, જે પ્રીમિયમ ગેપ છે એ ઘણું બધું ઓછું થઈ ગયું છે. તો આઈ થિંક જે રિસ્ક પ્રીમિયમ ઇક્વિટી માર્કેટ્સ માટે મળે ફ્રોમ એન એફડીઆઈ સ્ટ્રોક એફપીઆઈ પર્સપેક્ટિવ, આઈ થિંક દેટ એટ્રેક્ટિવનેસ પ્રોબેબલી ગેટ્સ લોસ્ટ એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ. અને આટલા માટે આઈ થિંક નેક્સ્ટ ફ્યુ ક્વાર્ટર જ્યાં સુધી આઈ થિંક રેટ કટ્સ સ્ટાર્ટ નહીં થાય એ થોડું ટફ એન્વાયરમેન્ટ રહેશે, કારણ કે દેટ પ્રીમિયમ ગેપ હેઝ ઓબ્વિયસલી નેરોડ ક્વાઇટ સિગ્નિફિકન્ટલી. અને જે ઇક્વિટી રિસ્ક પ્રીમિયમ ઇન્ડિયન માર્કેટને મળે સ્પેસિફિકલી ફોર એફડીઆઈ એફપીઆઈ પર્સપેક્ટિવ, એનું એટ્રેક્ટિવનેસ થોડું ઓછું થઈ જાય. થર્ડ એન્ડ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે અર્નિંગ્સ. અને જેવી રીતે અર્નિંગ્સ ગ્રોથ રહી છે Q3 માં, ઓબ્વિયસલી આઈ થિંક યુ સીન બ્રોડર માર્કેટ્સ હેવ લાર્જલી અંડર પરફોર્મ. ઘણા બધા સેક્ટર્સની જે એક્સપેક્ટેશન હતી એના તો થોડા ઓછા જ અર્નિંગ આવ્યા છે. દે માઇટ ડીએક્સલરેટ અ ટેડ બીટ મોર ઇન ધ નેક્સ્ટ ફ્યુ ક્વાર્ટર્સ. અને એટલા માટે આઈ થિંક જે અર્નિંગ્સનું એક કટ આપણે એસ્ટિમેટ કરે અને જે વેલ્યુએશન ઉપર નિફ્ટી આજની તારીખમાં પણ છે એને ફેર વેલ્યુએશનની ગણતરીમાં લઈ શકાય. At the same time, I think US markets earnings deterioration should start happening anytime with the start of this quarter. And my I think next few quarters will also have a huge amount of earnings downgrades. Ghana the US and European companies mate. But in this situation, my I think Indian markets had relatively held out pretty well. મારા હિસાબે હજી પણ ફોર ધ નેક્સ્ટ ફ્યુ મંથ્સ આપણા માર્કેટ્સ કદાચ એક ટાઈમ કરેક્શન ઓર કન્સોલિડેશન ફેઝ થઈ જશે. ઇટ માઇટ ટેસ્ટ પેશન્સ ફોર અ લોટ ઓફ ઇન્વેસ્ટર્સ, કારણ કે જે રિટેલ ઇન્વેસ્ટર્સ માટે એક ઓપ્શન્સ છે. આજ તમે જોશો 10-year બોન્ડ, આજ તમે જોશો ટેક્સ ફ્રી બોન્ડ્સ આ ટ્રેડિંગ એટ અટ્રેક્ટિવ વેલ્યુએશન, બેંક્સના એફડીઝ ના હાઈ થયા લાગી ગયા છે. તો ક્યાં ના ક્યાંથી જે રિસ્ક ફ્રી રિટર્ન છે that is also probably looking attractive at this point of time. So 23 is going to be a tough year, yes, no two ways about it. Our markets will definitely go through a time-wise correction, but you will get opportunities as I've always maintained. And as we get through this phase, as we have always believed at O'Neill, the next bull market house hai, ek ghano varsho sudhi chalu rehse. Mare hisabe thodu patience rakho. 23 is a tough year, but it is also a year of opportunities. Because SpiceJet lately બહુ સરસ જે કહેવાય કે એક્શન બતાવી રહ્યો છે સ્ટોક ચાર્ટ્સ પર ઇન પર્ટિક્યુલર. ફંડામેન્ટલ્સ તો આપણે ચર્ચા જાણીએ જ છીએ. હમણાં જ કાર્લાઇલના સમાચારો હતા પણ ખરા.
પણ પર્ટિક્યુલરલી જે બઝ બની રહ્યો છે એવિએશન સેક્ટરમાં અને માર્કેટ શેર ગણો કે પછી બાકી બધી જ સ્થિતિઓને ગણો, સ્પાઇસજેટમાં કંઈક નવાજૂની થઈ રહી છે, પ્લસ બોર્ડ બેઠકનું આયોજન પણ છે અને કાર્લાઇલ હવે પોતાની ડેટને ઇક્વિટીમાં પણ કન્વર્ટ કરવાની કોશિશમાં રહેશે, એટલે ઘણું બધું એક્શન થઈ રહ્યું છે. સો એક વખત રિવિઝિટ કરી લઈએ મયુરેશ. એબ્સોલ્યુટલી આઈ થિંક ઘણી બધી ડેવલપમેન્ટ થઈ રહી છે સ્પાઇસજેટ માટે, જેવી રીતે તમે કીધું યશ. ઓબ્વિયસલી આઈ થિંક જે ઇક્વિટી કન્વર્જન હશે એ ડિલ્યુટિવ રહેશે, કારણ કે આઈ થિંક ઇટ્સ નોટ ગોઈંગ ટુ બી એન એક્રેટિવ dilution as more shares come in towards Carlyle if and when they happen at a decided price. એ થોડું dilutive રહેશે પ્રાઇસ ઉપર. બીજી વસ્તુ તમે જુઓ કે આઈ થિંક જે ડેવલપમેન્ટ થઈ રહી છે, આઈ થિંક જે હ્યુજ ઓર્ડર આપી છે એર ઇન્ડિયાને, as those planes will start getting delivered over the next few quarters and years, I think એક જે સિગ્નિફિકન્ટ પ્રીમિયમ મલ્ટિપલ મળતું હતું એક્ઝિસ્ટિંગ પ્લેયર્સને માર્કેટમાં, એ ઇન્ડિગો છે, સ્પાઇસજેટ જ્યારે આપણે પીકમાં હતું, all these premiums will probably fizzle out over the next few quarters. ત્રીજી વસ્તુ આઈ થિંક જે કોમ્પિટિટિવ ઇન્ટેન્સિટી વધશે એના કારણ, along with whatever the ministry probably comes out with in terms of capping of rates, I think that is not going to elongate the earnings profile. ક્યાં ને ક્યાં I think જે લોડ ફેક્ટર છે અને માર્કેટ શેર છે એ યથાવત રહ્યું છે for a lot of carriers at this point of time. Input cost, specifically aviation turbine fuel, kind of crude prices and diesel prices have remained very, very stable over the last few quarters, have remained in check at this juncture. But can I think fundamentals, ઘણા બધા reasons માટે, all of us are aware of that, is something which is plaguing SpiceJet. તો મારી હિસાબે I think I'll toss it over to Ruchit. I think trading માટે I think સરસ opportunities હશે. Fundamentally I think I'll stay away. બસની સાથે જોડાયેલો એક સ્ટોક છે અને સમાચારોને કારણે આજે ખાસો એવું એક્શન છે ઓલેક્ટ્રામાં, જે હાઇડ્રોજન બસને લઈને ડેવલપમેન્ટ્સ થઈ રહ્યા છે તેને જોતા તમે કવર કરો છો, જુઓ છો કે સ્ટોક પર? નહીં, સિગ્નિફિકન્ટ ડેવલપમેન્ટ છે અને સિગ્નિફિકન્ટ ઓર્ડર્સ પણ મળી રહ્યા છે કંપનીને. તમે જોશો કે આઈ થિંક ઓવરઓલ જે રેવન્યુઝ છે 650 કરોડની આજુબાજુ છે, વિચ ઇઝ પ્રોબેબલી ફેર ઇનફ ઇઝ વોટ આઈ વુડ સે. ક્યાં ને ક્યાં જે ડેવલપમેન્ટલ એક્સરસાઇઝ છે આજે જે બસ ડેવલપ કરી છે અને જે ઘણા બધા હજી ઓર્ડર્સ પાઇપલાઇનમાં છે, ઓબ્વિયસલી દેટ ઓગર્સ વેલ, કારણ કે એક રેવન્યુ વિઝિબિલિટી આપે કંપનીને. એટ ધ સેમ ટાઈમ આઈ થિંક કમોડિટી કન્ઝ્યુમર્સ માટે, વિચ ઓલ્સો ઇન્ક્લુડ્સ ઓલેક્ટ્રા ગ્રીન ટેક, the commodity prices have gone down significantly. આટલા માટે આઈ થિંક જેવી રીતે રીસ્ટોકિંગ થશે for the next few quarters, that will be margin accretive, અને આટલા માટે આઈ થિંક બોટમ લાઇન ગ્રોથ ઉપર એ રિફ્લેક્ટ કરશે. તો ક્યાં ને ક્યાં આઈ થિંક બેઝડ ઓન ધ ન્યૂઝ ફ્લો વિથ ધી એક્સપેક્ટેશન્સ કદાચ મોમેન્ટમ સ્ટોકમાં બરકરાર રહી શકે. હા, મેટલ કાઉન્ટર્સની પર્ટિક્યુલરલી જે વીકનેસ છે મયુરેશ, એ વિશે હું ખાસ તમારા સાથે હવે વાત કરી લઉં, કેમ કે આપણે જોઈ રહ્યા છીએ સતત અને સતત દબાણ. ફેબ્રુઆરી મહિનો સારો ગયો નથી મેટલ શેર્સ માટે. મેટલ ઇન્ડેક્સ ખાસો એવો ઘટેલો છે. અગેન કે આમાં એક અદાણી એન્ટરપ્રાઇઝ સ્ટોક હોય જેણે બહુ મોટો ઘટાડો બતાવ્યો, પણ એ સિવાયના બીજા કોમ્પોનન્ટ્સમાં પણ ખાસો એવો ઘટાડો છે. તો આ સ્થિતિ થોડું સમજવાની કોશિશ કરીએ, બીકોઝ એક તરફ વાતો ચાલી રહી છે ચાઇના ઓપન અપ થઈ રહ્યું છે, ડિમાન્ડ જે છે તે ખાસ આયરન ઓરની ડિમાન્ડની વાતો પણ આપણે કરેલી હતી, પણ બાકી બીજા મેટલ સ્ટોક્સમાં ઘટાડો આપણે જોઈ રહ્યા છીએ. નહીં, એબ્સોલ્યુટલી આઈ થિંક તમે એ સ્પેસમાં બે પાર્ટ્સમાં આઈ થિંક ડિવાઈડ કરશો, ફેરસ અને નોન ફેરસ, ઓબ્વિયસલી સ્ટીલ કંપનીઝ એન્ડ નોન સ્ટીલ કંપનીઝ એઝ વેલ. જે એવરેજ રિયલાઇઝેશન છે જેની ગણતરી LME પ્રાઇસીસથી થાય, obviously those prices have come down significantly. China was basically in a lockdown state. હવે જે ન્યૂઝ આવી રહી છે, which is very, very fluid at this point of time, કે ચાઇનામાં જે અનલોક છે ક્યાં ત્યાં એક સ્ટિમ્યુલસ પેકેજ આવશે, what is the quantum of that package, and if that probably happens, I think જે રીસ્ટોકિંગ થશે can happen very, very significantly, કારણ કે જે એક્ટિવિટીને બૂસ્ટ મળશે ચાઇનીઝ હાઉસિંગ માર્કેટ હોય ઓર અધરવાઇઝ, અને જે રીપ્રોસેસિંગ ચાઇના સ્ટાર્ટ કરશે, I think that is expected to take a lot of inventories that are lying idle at this point of time. અને આટલા માટે I think જે ultimate realization છે LME ઉપર એ વધી શકે, but this is contingent in terms of the package decided, the quantum of package and the timing of the package as well. બીજી વસ્તુ in terms of demand dynamics, તમે જોશો કે I think as the world is slowly and steadily getting into a slowdown mode, અને જે ફોર્સ સ્લોડાઉન છે because of rate hikes which is being done, ક્યાં ને ક્યાં I think જે ડિમાન્ડ ડિસ્ટ્રક્શનની આપણે વાત કરે છે, that is probably expected to play out in terms of volumes. આપણા પોતાના માર્કેટ માટે ડોમેસ્ટિક ડિમાન્ડ has still held up pretty well. Prices are expected to move higher, કારણ કે જેવી રીતે ડિમાન્ડ છે, જે સપ્લાય ફેક્ટર્સ છે in terms of input costs, I think both in terms of China opening stroke stimulus package stroke domestic demand,
એટલા માટે આઈ થિંક જે આયર્ન ઓરના પ્રાઇસીસ $80-90 પર ટન આવેલા that have now started spiking up and they are already around $120-125 a ton. Coking coal ના પણ prices થોડા વધી ગયા છે from what we had seen in the earlier levels as well. So can I think input cost વધવા માટે companies will have to pass through those prices and whether that causes some element in terms of demand destruction and ultimately on volumes. આટલા માટે I think ferrous stocks માટે આ ઘણા બધા moving parts છે which makes it very very difficult to judge कि reported numbers કેવા રહી શકાય in the coming financial year and the reported EBITDA per ton. A similar story plays out for the base metals or the non-ferrous players as well. Aluminium, oil, lead, oil, copper, oil. But I think this space relatively looks a little bit better than the ferrous players for two factors. One, I think the inventory levels across spaces, aluminium oil, lead oil, copper oil, zinc oil, are at a very, very low level at this point of time. અને બીજું પાછું એ છે કે આઈ થિંક જેટલા ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યા છે ઇલેક્ટ્રિક વ્હીકલ ઇલેક્ટ્રિક મોબિલિટી માટે રિન્યુએબલ્સ માટે આઈ થિંક ઘણી બધી યુસેજ લાગે આ બધા બેઝ મેટલ્સની વિચ વિલ કન્ટિન્યુ એલ્બાઇટ એક સ્લોઅર પેસ પર થશે પણ કન્ટિન્યુ રહેશે આટલા માટે મારા હિસાબે આઈ થિંક એક ટ્રેડ ઓફ લેસ ઓફ આઈ થિંક નોન બેઝ મેટલ્સ પ્રોબેબલી લુક બેટર દેન ધ સ્ટીલ પ્લેયર્સ એટ ધીસ પોઈન્ટ ઓફ સેન્ટ્રી મયુરેશ ગઈકાલે મેં મોરબીના જે સિરામિક એસોસિએશનના પ્રેસિડેન્ટ છે તેમની સાથે પણ વાત કરી હતી તેમણે સ્પષ્ટ કહ્યું કે કોમ્પિટિશન એટલી ટાઈટ છે કે તેઓ પ્રાઇસ હાઇક પાસ ઓન કરી શકે તેમ નથી અને બીજી તરફ ગેસ પ્રાઇસીસનું વધવું માર્જિનનો ઘટાડો આ તે બધી પરિસ્થિતિઓ એટલે આવી પરિસ્થિતિમાં એમની પાસે ઓપોર્ચ્યુનિટીઝ જે છે તે થોડી લિમિટેડ છે સિરામિક કંપનીઓ અને બાકી બધાને કઈ રીતે આપણે સમજવું જોઈએ અહીંયાથી એક સિમિલર સ્ટોરી છે યશ તમે જોશો કે આઈ થિંક જે નંબર્સ છે ઠીકઠાક હતા અને મારા હિસાબે આઈ થિંક જે ઇનપુટ કોસ્ટ વધવાની છે જે ગેસ પ્રાઇસીસ આપણે સાંભળી રહ્યા છે ગુજરાત ગેસ ઇઝ એક્સપેક્ટેડ ટુ ઇન્ક્રીઝ પ્રાઇસીસ ટુ અરાઉન્ડ ₹47.5 પર SCM મોરબી કસ્ટમર્સ માટે અને અધર કસ્ટમર્સ માટે ₹49.5 તો ક્યાં ને ક્યાંક ઇનપુટ કોસ્ટ ડેફિનેટલી વધશે કેટલી પાસ થ્રુ કરી શકાય કંપનીઝ ઇઝ ગોઈંગ ટુ બી ધ કી ક્વેશ્ચન અંડર કન્સિડરેશન એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ you are already seeing that rural economy is showing some signs of improvement. એટલા માટે I think rural economy full-fledged recovery માં આવી નથી. Semi-urban customers also are reeling under pressure in terms of discretionary spending. અને ક્યાં ને ક્યાં I think જે આપણે જોયું છે આજની તારીખમાં કે urban customers માટે પણ થોડું I think એક stickiness આવી ગયો છે when it comes to discretionary spending. તો આ પરિસ્થિતિમાં I think with price hikes not completely getting passed through to ensure કે જે તમારી volume growth છે એ યથાવત રહેશે and whether there will be sufficient demand with the price hike that you take is a question to be asked. બીજી વસ્તુ તમે જો કે I think the real estate inventory છે unsold inventory has started heating up quite significantly. આટલા માટે I think જે developers પણ છે who are probably expected to hand over flats with the basic necessities which includes faucets and toilets to a certain extent થોડું pullback થઈ જાય કારણ કે જેટલી ઇન્વેન્ટરી છે પોતાના બુક્સ ઉપર that probably should get liquidated before they start restocking new inventory as well. So ક્યાં ના ક્યાં I think એ જે બે પાસાઓ છે એ કદાચ થોડું વોલ્યુમ્સ ઉપર ઇમ્પેક્ટ લાવશે and therefore I think it seems to be it tends to be seen કે I think Q4 ના નંબર્સ કેવા આવશે અને કોમેન્ટરી કેવી રહેશે એના ઉપર ઘણા બધા સેનિટરી વેર કંપનીઝ સિરામિક કંપનીઝ ટાઇલ કંપનીઝ will probably react. ઓકે ઇન્ટરેસ્ટિંગ વ્યૂ અહીંયાથી ખાસ બનતો જોવા મળી રહ્યો છે આપણે ધ્યાનમાં રાખીશું સિરામિકની કંપનીઓ આગળ જતા ફોકસ આજે થોડું વેચવાલી તરફનું દબાણ તમને બનતું જોવા મળી રહ્યું છે એક સ્ટોક છે IRB ઇન્ફ્રા મયુરેશ આપણે જાણીએ છીએ સ્પ્લિટ થયો છે સ્ટોક 10:1 1:10 સોરી ઓપોઝિટ છે પણ જ્યારે આ સ્ટોક સ્પ્લિટ થયો તે દિવસે થોડું પોઝિટિવ એક્શન હતું પણ પછી 2 દિવસથી ઘટી રહ્યો છે સ્ટોક ગઈકાલે પણ વેચવાલી હતી ઇનફેક્ટ આજે પણ જોઈ રહ્યા છીએ ઓલમોસ્ટ 5.5% આસપાસ સ્ટોક જે છે તે ઘટી ગયો છે એટલે મારે એ થોડું સમજવું છે કે કોઈ સ્ટોક સ્પ્લિટ થયા બાદ આવી રીતે જો વેચવાલી આવતી હોય પ્રાઇસ એડજસ્ટમેન્ટ થઈ રહ્યા હોય તો આવી પરિસ્થિતિમાં શું કરવું જોઈએ ની નંબર જોવા પડશે અને બીજી વસ્તુ આઈ થિંક ઇટ ઇઝ કરેક્ટિંગ આઈ થિંક સપ્લાય પ્રેશર એટલે આઈ થિંક ડોમિનન્ટ છે એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ પણ જેટલા રોડ કંપનીઝ છે યસ આઈ થિંક ધ પોઝિટિવ થિંગ દેટ ઇઝ હેપનિંગ ફોર રોડ કંપનીઝ ઇઝ કે ઘણા બધા ઓર્ડર્સ આર એક્સપેક્ટેડ ટુ કમ થ્રુ તમે જોશો કે આઈ થિંક ગડકરી સાહેબને જે સ્ટેટમેન્ટ આપી છે જનરલી આઈ થિંક આફ્ટર ધ બજેટ ઇઝ ઓવર એન્ડ ટુ ધ પાર્લામેન્ટ ઇઝ વેલ I think 25,000 kilometers is expected to get developed in this financial year itself. And I think he's made it very, very clear. I think જે પાછલા કઈ વર્ષોમાં ઘણી બધી ક્લિયરન્સીસ લેવા પછી જ that project is handed over. અને આટલા માટે I think road companies have that ease of execution અને ટાઇમલી એક્ઝિક્યુશન થઈ જાય
બીજી વસ્તુ તમે જોવા કે આઈ થિંક જે ઓર્ડર બુક છે ઘણી બધી રોડ કંપનીઝની, IRB ઇઝ ઓલ્સો બિડિંગ ફોર દેટ, PSP પ્રોજેક્ટ છે, HG ઇન્ફ્રા છે, અશોકા બિલ્ડકોન છે, ઘણી બધી કંપનીઝ આઈ થિંક હેવ બિડેડ ફોર a lot of projects at this point of time. જેના IRRs are going to be significantly better કારણ કે જે ટાઈમલાઇન એક્ઝિક્યુશન માટે ઇઝ રિલેટિવલી બેટર છે. એમાં એક કોસ્ટ પ્લસ નું પણ એક એડવાન્ટેજ છે ઘણા બધા કંપનીઝ માટે, જે કોસ્ટ વધી જાય તો દે પુશ ઇટ થ્રુ, અને એટ ધેટ પોઈન્ટ ઓફ ટાઈમ કારણ કે આઈ થિંક જે વેચવાલીનો આપણે once the project is over, I think that gets sold off to certain bidders. એ પણ જે ઇક્વિટી વેલ્યુ હોય એસેટમાં or capital employed માં, that probably comes back rather than waiting through the whole period of the project itself through toll collections. So Canada, I think the sector looks very, very interesting, but yes, IRB Infra is definitely pressure much. Even after the split, I think supply is definitely dominating, and at the I think at O'Neill we always believe that I think price strength and EPS strength એ બેઉ પાસાઓ જોવા માટે બહુ જરૂરી છે. I think બીજો રોડ કંપનીઝ I think can definitely be looked at. IRB કદાચ થોડું પ્રેશરમાં રહી શકાય going forward. સ્ટોક્સ પર્ટિક્યુલરલી કઈ રીતે જુઓ છો મયુરેશ તમે ખાસ, અને એમાં પણ તમે જ્યાં સુધી વાત આવે છે ઝાયડસની ઇન પર્ટિક્યુલર US FDAના જે કંઈ પણ સમાચારો આવે છે બધા જ સ્ટોક્સમાં કંઈક નવા જૂની થાય છે. પર્ટિક્યુલરલી આ અઠવાડિયે જુઓ તમે સિપ્લા માટે જે સમાચારો આવ્યા હતા બહુ મોટું નેગેટિવ સેન્ટિમેન્ટ બની ગયું હતું સ્ટોક માટે. ઝાયડસને કઈ રીતે જુઓ છો? અત્યારે એક નવી એક ટેબ્લેટ છે જેને મંજૂરી મળી રહી છે US FDA તરફથી. અપ્રુવલ આવી ગયો છે, દેટ્સ ફાઇન, પણ ક્યાં ને ક્યાં આઈ થિંક જે ફાર્મા સ્ટોક્સ માટે આઈ થિંક 3 મેજર ફેક્ટર્સ છે વિચ ઇઝ કોઝિંગ અંડર પરફોર્મન્સ. વન, I think જે જેનેરિક ફોર્મ્યુલેશન કંપની છે એમાં માટે પ્રાઇસિંગ ઇશ્યુઝ આર સ્ટીલ કન્ટિન્યુઇંગ. તો આઈ થિંક તમે કોઈ પણ કંપની જોઈ લો વિચ ઇઝ નોટ ઇન્ટુ બ્રાન્ડેડ જેનેરિક્સ, આઈ થિંક જનરલ જેનેરિક્સ જે કંપની કરે છે ફોર્મ્યુલેશન બિઝનેસમાં, એમાં પ્રાઇસિંગ પ્રેશર હજી પણ યથાવત છે. બીજું પાછું તમે એ જોવો કે આઈ થિંક જે US FDA કન્સર્ન છે હજી પણ આઈ થિંક કન્ટિન્યુ રહેશે, કારણ કે આઈ થિંક સ્પેસિફિકલી પ્રી કોવિડ અને પોસ્ટ કોવિડ તમે જોશો કે આઈ થિંક લોટ ઓફ પ્લાન્ટ્સ હેવ પ્રોબેબલી કમ અંડર સ્કેનર એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ, અને આટલા માટે આઈ થિંક જેટલા પણ નવા લોન્ચીસ છે I think are getting restricted to a large extent. અને જેટલી આઈ થિંક એક પાઇપલાઇન બનાવવાની છે, R&D expenditure is expected to remain elevated, જેના માટે આઈ થિંક EBITDA margins overall થોડા કન્સ્ટ્રેન્ટ રહેશે. ત્રીજી પાછું તમે એ જો કે આઈ થિંક જે API સ્ટોક CDMO કંપનીઝ છે, a large part of the revenues got generated through COVID related revenues as well 2 વર્ષો માટે, અને આટલા માટે એક સબસ્ટેન્શિયલ જમ્પ જોવા મળ્યું. નેક્સ્ટ કોવિડ તમે જોશો કે આઈ થિંક જે કેપેસિટી યુટિલાઇઝેશન છે I think એ થોડી I think difficult થશે to probably operate at full capacities. જે હજી પણ I think એક dependence છે in terms of input materials from a lot of companies, countries outside India. એના માટે I think supply chain issues હજી પણ યથાવત રહેશે, અને આટલા માટે I think થોડો એક ડ્રેગ રહેશે અર્નિંગ્સ ઉપર on these set of companies as well. તો valuations definitely I think attractive થઈ રહ્યા છે, બસ price strength ઘણા બધા stocks in this sector નથી at this point of time. It obviously will emerge as a defensive bet at some point of time as the markets grind through and go through that slowdown. ક્યાં ને ક્યાં I think એક revert to mean definitely થશે, but at this point of time મને લાગે છે કે I think હજી પણ જે અંડર પરફોર્મન્સ છે પૂરું સેક્ટર માટે એ કદાચ કન્ટિન્યુ થશે. રિયલ એસ્ટેટ કાઉન્ટર્સ માટે મયુરેશ બહુ ઇન્ટરેસ્ટિંગ સમય આવીને ઉભો છે, કેમ કે આમ આપણે જોઈએ છીએ કે રિયલ એસ્ટેટ કાઉન્ટર્સ તમે જુઓ કે બધાની મોમેન્ટમ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, બધાના સેલ્સના નંબર્સ જે છે તે એક પછી એક રેકોર્ડ નવા સેટ કરી રહ્યા છે, પણ સ્ટોક્સ પરફોર્મ નથી કરી રહ્યા. ગઈકાલે પણ અમુક વિડીયોઝ સામે આવ્યા હતા કે જેમાં કરોડોના ફ્લેટ્સ માટે લોકો લાઈનો લગાવીને ઊભા છે, અને તેમ છતાં પણ આ સ્ટોક્સની મુવમેન્ટ એવી આવી નથી રહી. મયુરેશ, I also saw those videos, yes. પણ ક્યાં ને ક્યાં I think બે ફેક્ટર જેવી રીતે હું પહેલા પણ કહેતો હતો, આઈ થિંક અને જે રુચિતને પણ હમણાં મેન્શન કર્યું, આઈ થિંક ઇન્ટરેસ્ટ રેટ હાઇક્સ હજી વધશે. આઈ થિંક જેટલા ફેન સિટર્સ ઉપર છે આઈ થિંક ઇટ્સ ગોઈંગ ટુ બી અનટેનેબલ, કારણ કે જેટલા EMIs આવશે for a substantial amount of a home loan that you are expected to take, at least for the next 1 year you are going to pay a elevated EMI in terms of the property itself, અને ડાઉન પેમેન્ટ પણ આઈ થિંક વધારે આપવી પડશે. બીજી વસ્તુ તમે જો કે આઈ થિંક અનસોલ્ડ ઇન્વેન્ટરી જે છે at this point of time, I think that has started piling up at this point of time. જે કોમ્પિટિશન છે સ્પેસિફિકલી મેટ્રો સિટીઝમાં from unlisted developers as well, જે ઘણી બધી રીડેવલપમેન્ટ ચાલી રહી છે, I think that is also creating some sort of a dent in terms of sales velocity જે નવા પ્રોજેક્ટ્સ માટે listed developers ના આવશે. A few of the listed developers have obviously got into the redevelopment stage as well. પણ ક્યારેક આઈ થિંક એક ઇન્ટરેસ્ટિંગ પાસું જે છે, આઈ થિંક વોટ આઈ એમ રિયલાઇઝિંગ ઇન ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ, આઈ મે બી કમ્પ્લીટલી રોંગ યસ ઓન ધીસ પોઈન્ટ, જે કેપ આવવાની છે 1st એપ્રિલથી ઓફ 10 crores કેપિટલ ગેઇન વાળી, ઇઝ ધેટ પુશિંગ અ લોટ ઓફ પ્રીમિયમ પ્રોજેક્ટ્સ એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ, અને એના પછી આઈ થિંક યુ આર પ્રોબબ્લી ગોઈંગ ટુ સી સમ એલિમેન્ટ ઓફ સ્લમ
happening on that front as well. I think એક ઇન્ટરેસ્ટિંગ ઓબ્ઝર્વેશન છે જેને ધ્યાન રાખવું પડશે. ધ્યાનમાં રાખો. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાનો ઘટાડો બહુ ઇન્ટરેસ્ટિંગ છે મયુરેશ. ઓટો સ્ટોક્સ માટે એવા કંઈ ખાસ સમાચારો છે નહીં, પણ મને એવું લાગે છે કે ડિફેન્સમાં આ વખતે જે ગતિવિધિઓ થઈ રહી છે થોડું ઓછું એક્શન છે. કદાચ આજે અમુક હમણાં ડિફેન્સના જે ઓર્ડર સાથે આવ્યા છે એવું બની શકે. મે બી બીજા કોઈ એવા સંકેતો છે નહીં. એમના ઓટો નંબર્સ બધું વેઇટિંગ વગેરે તો એઝ યુઝ્યુઅલ જ છે, જેટલા પણ એમના મોડલ વગેરે છે તેના માટે. તો આ સ્થિતિને થોડું સમજવાની કોશિશ કરીએ અહીંયાથી. બસ ઓલરાઈટ છે. મારી સામે આઈ થિંક એક મોટું ફેક્ટર એલ નીનો નો છે. આઈ થિંક જે આપણે રિપોર્ટ્સ પહેલા સાંભળ્યા છે એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ, એલ નીનો પ્રોબ્લી કમ્સ થ્રુ આઈ થિંક જે ટ્રેક્ટર સેલ્સ છે ઇન ડેફિશિયન્ટ યર, જ્યારે મોન્સૂન ડેફિશિયન્ટ થાય એ બહુ આઈ થિંક નીચે આવી જાય. તો આઈ થિંક that is one probable reason I can probably give you at this point of at this juncture. I think the farm equipment division છે M&M વાળું, because of El Nino that can have a significant amount of people. તમે દેવશે રજા લેવાનું મયુરેશ આપના ડિસ્ક્લોઝર્સ. જે પણ સ્ટોક્સ અને સેક્ટરની ચર્ચા કરી, મારા પોતાની કઈ આ સ્ટોક્સમાં હોલ્ડિંગ નથી. ક્લાયન્ટ સાથે ડિસ્કસ કરી હોય, ક્લાયન્ટ સાથે પોઝિશન હોઈ શકે. ઓકે, ઋષિત આપના તરફથી. ઓકે, મને લાગે છે રુચિત સાથે સંપર્ક કપાયો છે. ખૂબ ખૂબ આભાર મયુરેશ અને રુચિત આપનો પણ આભાર અમારી સાથે જોડાયા અને આ સમગ્ર ચર્ચામાં ભાગ લીધો. થેન્ક યુ.